રવિરાજ ટ્રેલર કાનાભાઈને તાત્કાલિક વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રવિરાજ કંપનીનું ટ્રેલર છે, કાનાભાઈને વેચવાનું છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. સાવ નવું ટ્રેલર, સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે. સાવ કમ્પ્લેટ ટ્રેલર છે. તળિયું સાઈડ્યું નવા છે. ટ્રેલરની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. બાકી એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેલર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. કાનાભાઈનો કોન્ટેક કરી લેજો. પહેલા કાનાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર છે, ન્યૂ કલર છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર નવા નાખેલા છે. 80% જેવા ટાયર જોવા મળશે. 9/16 ટાયર છે. બાકી ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો 1,30,000 આ ટ્રેલર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી, ક્યાંય પણ સડો નથી. ટ્રેલરની અંદર ન્યૂ કલર, ટાયર પણ નવા. ટ્રેલર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને રાવલ ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો કાનાભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ નંબર મળી જશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે. હાઈ લખી મને એક મેસેજ કરી દેજો. હું તમને લિંક મોકલી દઈશ યુટ્યુબ ચેનલની. લિંક ઉપર ક્લિક કરી આ ટ્રેલર લઈ શકશો. વિડીયો નીચે કાનાભાઈ નામ હશે. 98,790 વાળા નંબર ઉપર ફોન કરી અને તમે આ રવિરાજ ટ્રેલર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.